હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને લીલું લસણ આખા વર્ષ માટે કઈ રીતના ફ્રીઝરમાં સ્ટોર કરી શકાય તેની રેસીપી બતાવીશ। સૌપ્રથમ મેં અહીંયા લીલું લસણ લીધેલું છે। તમે જોઈ શકો છો લીલું લસણ આ રીતનું હોય છે। ત્યારબાદ લીલા લસણને આ રીતના સાફ કરવાનું છે, ઉપરથી કાપી નાખવાનું છે અને સાઈડમાં જે ફોતરા હોય છે તેને પણ કાઢી નાખવાના છે। ત્યારબાદ તે લસણ બરોબર સાફ થઈ જાય છે, તમે જોઈ શકો છો। આ રીતના બધું લસણ એક પછી એક સાફ કરી લેવાનું છે। આ રીતના બધું લસણ સાફ થઈ જાય ત્યારબાદ તેના નાના નાના ટુકડા કરવાના છે। હવે તમે જોઈ શકો છો કે બધું લસણ બરોબર સાફ થઈ ગયું છે। આ રીતના બધું લસણ સાફ કરી લેવાનું છે। લસણ બરોબર પ્રોપર સાફ થઈ ગયું છે, તમે જોઈ શકો છો। ત્યારબાદ તેને આ રીતના સમારવાનું છે, તમે જોઈ શકો છો કઈ રીતના લસણને સમારવું એ। હવે બધું લસણ સમારાઈ ગયું છે, તમે જોઈ શકો છો। આ રીતના લસણ સમારવાનું છે। ત્યારબાદ તેને આખા વર્ષ માટે ભરવા માટે એક એરટાઈટ ડબ્બો લેવાનો છે। એરટાઈટ ડબ્બાની અંદર લસણ ભરી દેવાનું છે। આ રીતના આખું વર્ષ લસણ સ્ટોર કરી શકાય છે। ત્યારબાદ તેને એરટાઈટ ડબ્બામાં ભરી પેક કરી અને ફ્રીઝરમાં મૂકી દેવાનું છે। તો ફ્રેન્ડ્સ, આ રીતે લસણને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય છે। જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ।